કચ્છમાં જેમ જેમ ગરમીનો પારો ઉચકાતો જાય છે તેમ લોકો ગરમીમાંથી રાહત મેળવવા પ્રયાસો કરી રહ્યા છે. એપ્રિલના પ્રારંભે અને એક વીક બાદ કચ્છમાં હીટવેવ જેવી સ્થિતિ સર્જાઈ હતી, તો છેલ્લા એકાદ સપ્તાહથી સામાન્ય ગરમી રહી હતી, તો ફરી પાછું મહત્તમ તાપમાન ધીમે ધીમે ઉચકાઈ રહ્યું છે. કાળઝાળ ગરમીને કારણે લોકો અકળાઈ ઉઠ્યા છે, ત્યારે વેકેશન શરૂ થઈ ગયા બાદ લોકો વિવિધ સ્થળોએ ફરવા માટે નીકળી પડે છે. ખાસ કરીને વીકેન્ડની છુટ્ટીઓમાં પણ લોકો વોટર પાર્ક, સ્વિમિંગ પૂલ કે માંડવી બીચ પર જવાનું વધુ પસંદ કરે છે. જ્યારથી કાળઝાળ ગરમીની શરૂઆત થઈ છે ત્યારથી માંડવી બીચ પર આવતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. ભર ઉનાળામાં દરિયાઈ આબોહવા વચ્ચે લોકો ફરવાનું વધુ પસંદ કરે છે, તો દરિયામાં નાહવાની મોજ માણીને ગરમીથી છુટકારો મેળવવા અનેક પ્રવાસીઓ માંડવી બીચ પર આકર્ષાયા છે. સમગ્ર કચ્છ ઉપરાંત ગુજરાતના વિવિધ સ્થળોએથી પ્રવાસીઓ માંડવી બીચમાં આવીને ગરમીમાંથી રાહતનો અહેસાસ કરી રહ્યા છે. અહીં ખૂબ મજા આવે છે. એક તો સુંદર સરસ મજાનું દરિયાઈ વાતાવરણ હોય અને એમાં આટલી બધી ગરમી હોય એટલે ફરવા માટે ખૂબ અનુકૂળ, અને નાહવાની પણ ખૂબ મજા આવે છે. એમ દરિયામાં બહુ મજા આવે છે ઘણી બધી. આજે છેલ્લા 2-3 દિવસથી આ ગરમીનો પ્રકોપ એટલો વધી ગયો છે કે ઘરમાં રહેવાતું નથી, એટલે આજે અમે માંડવી બીચ ઉપર ફેમિલી સાથે અહીંયા દરિયામાં એન્જોય કરવા આવ્યા છીએ. અને માંડવીમાં એટલો સરસ બીચ છે કે ખૂબ જ મજા આવે છે અમને અને અમારી ફેમિલીને, અને અમે વારંવાર અહીંયા આવતા રહીએ છીએ. અત્યારે ગરમીની સિઝન ખૂબ જ ચાલી રહી છે, તો ઘરમાં તો રહેવું બહુ મુશ્કેલ થઈ રહ્યું છે. અમે અહીંયા ઘડી માંડવીમાં ફેમિલી સાથે એન્જોય કરવા આવ્યા છીએ. અહીંયાનો પવન ખૂબ જ સરસ ઠંડો અને સરસ મજા આવે છે, તો છોકરાઓને બી અહીંયા ખૂબ જ સરસ રીતે છોકરાઓ બી એન્જોય કરી રહ્યા છે. પરીક્ષામાં પત્યા બાદ અમે ગરમી બહુ હતી એટલે માંડવી દરિયાની મોજ માણા આવ્યા હતા, કારણ આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે ગરમી બહુ એટલે ગરમીથી બચવા માટે દરિયે નાહવા આવ્યા હતા. માંડવીને મુંદ્રાથી મોટા કપાયા ગામથી આઈટીએ પરીક્ષા દેવા આવ્યા હતા અમે, ને ત્યારબાદ ગરમી બહુ હતી એટલે નાહવા આવ્યા. કચ્છમાં પહેલા ગોધરા અંબાના ધામ, અંબેમાના ધામમાં જઈને દર્શન કરીને આવ્યા, પછી અંજાર અને હવે આ માંડવી બીચની અંદર નાહવા માટે આવ્યા છીએ. અત્યારે જે ગરમીની ઠંડકની માહોલ માણવા માટે આવ્યા છીએ અહીંયા, અને માંડવી બીચ ઉપર સહપરિવાર સાથે બધા આવ્યા છીએ. માંડવી બીચ પર મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે, પરંતુ બીચ પર અનેક અસુવિધાઓને કારણે પ્રવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને જ્યારે વેકેશન પડી ગયું છે ત્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ માંડવી બીચ પર ફરવા માટે ઉમટી પડ્યા છે. માંડવીમાં ફરવા આવતા પ્રવાસીઓ માટે યોગ્ય સુવિધા ઊભી કરવામાં ન આવતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. બીચ પર સફાઈનો અભાવ છે, આ ઉપરાંત જાહેર શૌચાલયોમાં પૂરતી વ્યવસ્થા નથી, દરિયા કિનારે બાળકો માટે રાઇડ્સ મુકાઈ છે તે પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. બિસ્માર હાલતમાં પડેલી વિવિધ રાઇડ્સ પ્રવાસીઓ માટે જોખમરૂપ છે. વીજ થાંભલાઓ પણ જર્જરિત છે, પાર્કિંગની પણ માંડવી બીચ પર મોટી સમસ્યા છે. આ ઉપરાંત પીવાના પાણીની પણ પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે પ્રવાસીઓને અનેક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે, ત્યારે નગરપાલિકા આવી નાની મોટી સમસ્યાઓનો નિવેડો લાવે તેવી માંગ ઉઠી છે.